मस्त उद्योग हब तरीके ओळखाता वेरावळ शहर ने वेल्यू एडेड फिश वानगीओ आगामी दिवसों में जम्मू काश्मीर ने होटल रेस्टोरेंट में मेनू डिश में लोगों माटे पीरसाशे। वेरावळ में कार्यरत केन्द्र सरकार की संस्था CIFT द्वारा देश सागर खेडूतों की आवक ने बमणी करने माटे अनेक कार्यक्रमों योजवामां आवे छे। दरियाई माछलीओं की 60% प्रजाति में विविध वानगीओ बनावी खोराक तरीके लई शकाय छे। जेने लई छेल्ला 3 वर्ष दरमियान CIFT संस्था द्वारा सेमिनार योजी माछीमार समाजनी 400 जेटली बहनोए जुदी जुदी फीसमांथी कई रीते नवी वानगी बनावी रोजगारी मेळवी पगभर बनी शकाय तेवी तालीम आपवामां आवेली हती। आ तालीम कार्यक्रममां बहनोने बर्गर पिज्जा समोसा सैंडविच स्प्रिंग रोल चीज बोल बिस्किट पापड़ चटणी अथाणा बिरियानी जवला बाइट्सो जेवी अनेकविध वानगीओ बनावता शीखवाडवामां आवेली हती। सेमिनार थकी तालीमबद्ध बनेली 23 बहनों ने रोजगारी की तक ऊभी थाय ते माटे सागर मंथन मंडल द्वारा सामूहिक रसोड़ू तैयार कर्यु हतुं जेमां फीस माथी बनती अनेक विविध वानगीओ हाल शहर में होम डिलीवरी रूपे पहुंचाड़वानी नाना पाये शुरुआत करी छे। बपोरे 1 થી સાંજે 8 वाग्या सुधी काम करी 23 महिलाओं प्रतिमास 4,500 थी वधुनी आवक मेळवती थई छे। आ दरमियान ताजेतर में जम्मू काश्मीर यूनिवर्सिटी की 2 वैज्ञानिक प्रोफेसर नेजा हेठ 35 मेरी विद्यार्थियों एक ग्रुप अत्रेना मत्स्य उद्योग कामगिरी थी माहितगार थवा वेरावळ आवेली जे माछीमार बहनों द्वारा माछलीमांथी तैयार कराती विविध वानगीओ बनावती बहनोंना रेस्टोरंटनी मुलाकाते पहुंचे। आ बाबते 23 बहनना सागर मंथन मंडळना शैलेषभाई चोरवाड़ी अनसुयाबेने जणाव्युं हतुं के काश्मीरना विद्यार्थियोंना प्रतिनिधि मंडळ मुलाकात दरमियान जुदी जुदी वानगीओनो स्वाद चाखी प्रभावित थया हता। फीस माथी बनता अथाणा समोसा चीज बोल सहित नी तमाम वानगीओ जम्मू काश्मीर नी होटल रेस्टोरंट मां पीरसाई ते माटे तैयारी दाखवी हती। आ माटे जरूरी कार्यवाही हाथ धराई छे। आगामी दिवसों मां काश्मीर ना रेस्टोरंट होटल मां मेनू मां अने लोको ने वेरावळ नी माछीमार समाज नी बहनों द्वारा फीस माथी बनावती विविध वानगीओ ने खोराक रूपे खावा मळती थशे। 23 बहनों मजबूत रीते पगभर बनशे आम थवाथी बहनों ने अपायेल तालीमनो हेतु सार्थक थशे ते खुशीनी वात छे। जम्मू काश्मीरनी मोटा भागनी वस्तीनो खोराक नॉनवेज छे। काश्मीरना लोको मोटा भागे मीठा पाणीनी फिश आरोगे छे। काश्मीरमां फिशनुं ओछुं उत्पादन होवाથી દેશના અન્ય રાજ્યો શહેરોમાંથી આયાત કરી જરૂરિયાત પૂરી પાડવામાં આવે છે। કાશ્મીરમાં પરંપરાગત રીતે ફીસ વેચાય છે અને ખવાય પણ છે। ફીસમાંથી બનતી અવનવી વાનગીઓ અથાણા ત્યાં મળતા નથી। કાશ્મીરની યુનિવર્સિટીના અત્રે આવેલા પ્રતિનિધિમંડળે અહીં બનતી જુદી જુદી અવનવી વાનગીઓ કાશ્મીરમાં ફ્રેન્ચાઇઝી રાખી વેચાણ કરવા રસ દાખવ્યો છે। કારણ કે કાશ્મીરમાં ટુરિઝમ ઉદ્યોગ મોટો હોવાથી ત્યાંની હોટલ રેસ્ટોરન્ટમાં ફીસમાંથી બનતી વાનગીઓ પીરસી શકવાની સાથે સાથે સ્થાનિક લોકોને નવી વેરાયટી ખોરાક રૂપે મળતી થાય અને વાનગીઓ ત્યાં વેચાણ થાય તો કાશ્મીર લોકોને રોજગારી પણ મળતી થાય તે હેતુ હોવાનું જણાવ્યું હતું। CIFT કરીને ઇન્સ્ટિટ્યૂટ હતું, ત્યાં સિટી ટ્રાઇબલ બહેનોને માછલાની વિવિધ પ્રકારની વાનગી જે વસ્તુ એમાંથી વેલ્યુ એડિશન કરીને વસ્તુ બનાવવા માટેની ટ્રેનિંગ આપતા હતા। એટલે અમને પણ વિચાર આવ્યો કે ભાઈ આપણા સમાજની જે બહેનો છે ઘરે બેઠે જ તો એ બહેનો આ ટ્રેનિંગ લે તો એ લોકોનો રોજગારય મળે। બીજા નંબરમાં કે જે ટ્રેડિશનલી અમે માછીમાર છે એટલે અમારે જે માછલી પ્રત્યે જે વાનગી બનાવવાની જે અમારી ઓલો એ ટ્રેડિશનલ પરંપરાગત પદ્ધતિ એટલે સ્વાદ જ કંઈક અલગ આવે એટલે એ માટે કરીને અમે 375 બહેનોને CIFTમાં ટ્રેનિંગ અપાવી અને એ 375 બહેનોની ટ્રેનિંગ કમ્પ્લીટ થયા પછી એક વસ્તુ ઇશ્યુ હતું કે ભાઈ ટ્રેનિંગ તો બધી બહેનો લઈ લે પછી ટ્રેનિંગ પછી એના રોજગાર માટે કોઈ વસ્તુ વિચારે નહીં એટલે અમે લોકોએ ટ્રેનિંગ કમ્પ્લીટ કરાવી પછી સૌ પ્રથમવાર અમે ચોરવાડના મેરામાં પહેલો સ્ટોલ અમે નાખ્યો। એના પછી બહેનો બધી પોતે બધી વાનગીઓ ઘેર બેઠા બનાવતા હતા, ધીમે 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 વાનગીઓ ઘેર બેઠા બનાવતા બનાવતા અમે લોકો માર્કેટની અંદર ફેલાતા ગયા। ફેલાતા જતા એ પહેલાં 4-5 બહેનો કામે લાયક હતા કે ભાઈ ઘરે બનાવીને ઘરેથી બનાવીને 4-5 બહેનો જ વેચાણ કરતી હતી। અહીંયા છે ને શરૂઆતમાં બહેનોએ માછલાની વેલ્યુ એડેડ પ્રોડક્ટ જે શીખી જેમાં બર્ગર હતી પીઝા હતી સેન્ડવિચ છે સમોસા છે સ્પ્રિંગ રોલ છે ચીઝ બોલ છે એના સિવાય એ લોકો બિરિયાની બનાવે છે એના સિવાય એ લોકોએ પોતાની રીતે અત્યારે 100થી વધારે પડતી વેરાયટી બનાવેલી છે માછલાની એમાં જવલા બાઇટ્સ છે પછી પિકલ્સ શો બધી જાતના માછલાને બનાવે છે માછલાના સૂપ પાવડર બનાવે છે માછલાના પાપડ છે માછલાના બિસ્કિટ બનાવે છે એ લોકો
એના સિવાય માછલા જવલાની ચટણી બનાવે છે જે એકદમ ટેસ્ટી હોય ને એ લો કોસ્ટની માછલીમાંથી એ લોકો વેલ્યુ એડિશન કરે છે જેનાથી એ લોકોને કોસ્ટિંગ ઓછી આવે ને માર્કેટના લોકોને પણ ઓછા ભાવે વસ્તુ પહોંચાડી શકે. કાશ્મીરના બે પ્રોફેસર અને એની સાથે 30 વિદ્યાર્થીઓનું ડેલિગેશન અહીંયા આ મુલાકાતે આવ્યું હતું. તે લોકોએ બધે પ્રોડક્ટ આપણે જે છે એ ચાખી એ કઈ રીતે બને જોઈ ને એ લોકો પ્રભાવિત થઈ ને એ લોકોએ કીધું કે ભાઈ અમે પણ આ બધી પ્રોડક્ટ ત્યાં વેચવા માંગીએ છીએ. તો એ લોકોએ કોલોબરેશનની વાત કરી કે ભાઈ અહીંયા વેલાવરની બહેનોની જે પ્રોડક્ટ છે એમાં ખાસ કરીને અથાણા છે, ચીઝબોલ છે, સમોસા છે, એ બધી આની રેસ્ટોરન્ટમાં કઈ રીતે વેચાઈ શકે એના માટેનું કોલોબરેશન કરવા માટેની એ લોકોએ વાત કરેલી છે. આ જોતા આગામી દિવસોમાં જે પણ અહીંયા વેરાવળની જે પણ પ્રોડક્ટ છે માછલાની જે બહેનો બનાવે છે સાગર મંથન માછીમાર ઉત્થાન મંડળની તે કાશ્મીરની હોટલોની અંદર પીરસાશે ને એ વસ્તુની અમને બહુ ખુશી છે. અમે લોકોએ CIFTમાંથી જ્યારે ટ્રેનિંગ લીધી હતી એ દરમિયાન અમને ફૂડ ડિપાર્ટમેન્ટના બેન મહિલાતા ચોચાબેન કરીને છે જે ફૂડ ડિપાર્ટમેન્ટમાં છે એ લોકોએ આ લોકોને ફૂડ ડિપાર્ટમેન્ટની જે ટ્રેનિંગ આવે ફાસ્ટ ટેક કરીને કંઈક ટ્રેનિંગ આવે છે એ ટ્રેનિંગ આખી કમ્પ્લીટ કરાવી હતી 50 બહેનોને. એ બહેનોને ટ્રેનિંગ કમ્પ્લીટ કર્યા પછી એ લોકોનું ફૂડ ડિપાર્ટમેન્ટનું આપણે સર્ટિફિકેટ લીધેલું છે. એના સિવાય આપણે ન્યુટ્રિશન વેલ્યુમાં તેના રિપોર્ટ કઢાવીએ છીએ CIFTમાંથી કે ભાઈ માછલાને આ પ્રોડક્ટ અમે બનાવીએ તો આની લાઈફ સેલ્ફ લાઈફ કેટલી રહેશે. બીજા નંબરમાં કે આ પ્રોડક્ટ ખાશે તો એમાં ફેટ કાર્બોહાઈડ્રેટ છે પછી કેલેરી છે એ કેટલી મળશે એ બધી વસ્તુ અમે સર્ટિફિકેટ વાઇઝ કઢાવી ને આગળ વધારીએ છીએ કોઈપણ પ્રોડક્ટ માર્કેટમાં લોન્ચ કરતાં પહેલાં. અમે લોકો આ જે ટ્રેનિંગ CIFTમાં અમે લોકોએ ટ્રેનિંગ લીધેલી છે અને ક્યાંથી ટ્રેનિંગ મળે શું કરવું એ અમને પહેલાં પરિચય નહોતો. એમાં અમે જ્યારે ઘરકામ કરી અને ફ્રી બેસતા ત્યારે થતું કે કંઈક કરવું છે પણ એ કઈ રીતે કરવું એ કંઈ સમજાતું હતું નહીં. પણ શૈલેષભાઈએ અમે લોકોને કીધું કે CIFTમાં આ રીતે ટ્રેનિંગ મળે છે, જો તમે લોકો આ રીતની ટ્રેનિંગ લેશો એનાથી આપણે ઘણું બધું એમ કે આગળ કામ કરી શકશું. અમે લોકોએ ટ્રેનિંગ લીધી તે હવે ટ્રેનિંગ લીધા પછી આપણે શું કરવું તો એ રીતે અમે પહેલાં તો શરૂઆતમાં ઘરે થોડું થોડું કામ ચાલુ કર્યું અને શૈલેષભાઈ તેની હોમ ડિલિવરી કરતા હતા ત્યારે અમે 4 કે 5 બહેનોએ શરૂ કર્યું હતું. અત્યારે અમે લોકો ટ્રેનિંગ 775 બહેનોએ અમે લોકોએ ટ્રેનિંગ લીધેલી છે તેમાંથી અમે 23 બહેનો અત્યારે આ 3 વર્ષથી આ મંડળ સાથે સાગર મંથન માછીમાર મંડળ સાથે જોડાયા અને આ રીતે અમે મચ્છીમાંથી જેમ કે શેરવામાં અલગ અલગ પ્રકારના અથાણા બનાવીએ છીએ, પીઝા, બર્ગર, સમોસા, સ્પ્રિંગ રોલ, ચીઝ બોલ, ઘણી બધી એમ કે વસ્તુઓ એમ કે માછલી તો અત્યારે જો ઘરે બનાવીએ એ રીતે નહીં પણ માછલીને કઈ રીતે મૂલ્યવર્ધક બનાવી એ રીતે અમે લોકો બનાવી અને અહીંયા મૂકીએ છીએ ત્યારે અમારા લોકો પણ કહે છે કે નહીં આ એકદમ ટેસ્ટી છે અને એ લોકોને ખાવામાં મજા આવે છે. આથી અમારું વિતરણ એમ કે સાંજે અમારું રવિવારે વધારે હોય છે અને આનાથી અમને ઘણું બધું એમ કે શીખવા મળ્યું, તેની સાથે અમને રોજગાર પણ મળ્યો છે. બપોરે 1 વાગે આવીએ છીએ અને 8 વાગે જઈએ છીએ. 150 રૂપિયા અમે લોકોને મળે છે અને એ બદલ ઘરનું કામ કર્યા પછી પણ અમને કંઈક કરવું છે એવી ભાવનાથી અમે અહીંયા આવ્યા છીએ અને એ અમે નહીં એમ કે ઘણું બધું અહીંથી અમે શીખ્યા છે. અને કાશ્મીરના જે જમ્મુ કાશ્મીરના વિદ્યાર્થીઓ આવ્યા હતા અને એ લોકોએ અમારી મુલાકાત લીધી છે અને અમારી હરેક વસ્તુ જે કે અમારા વ્યંજનો છે તે એ લોકોને ખૂબ જ પસંદ પડ્યા છે. અને હાલમાં હવે જોઈએ તો અમારું ત્યાં જમ્મુ કાશ્મીરમાં પણ અમારા વ્યંજનો લોકો સુધી પહોંચશે અને પીરસાશે અને ખાઈને એ લોકો પણ ખુશ થશે. રાકેશ પરડવાનો રિપોર્ટ, S9 ન્યૂઝ, ગીર સોમનાથ.